નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે જઈ રહ્યા છીએ એક નવા સ્થળની મુલાકાતે। એ પહેલાં જો આપ આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં। તો ચાલો જઈએ। એ પહેલાં આપ જો આ સ્થળના કેટલાક સુંદર મજાના દ્રશ્યો। મિત્રો, આપણે જઈ રહ્યા છીએ જુનારાજ અને ઓફ રોડ બાઇકિંગ છે, તો બાઇકિંગની મજા લેતા લેતા જઈ રહ્યા છીએ। જો અહીં આ એક પ્લેસ છે કરજણ ડેમ, અહીંથી તમે બોટ દ્વારા પણ જુનારાજ જઈ શકો છો। મિત્રો, અહીંથી તમે બોટ દ્વારા પણ જુનારાજ જઈ શકો છો। આ કરજણ ડેમનો આ કાંઠો છે, સામે જો તમને ટાપુ દેખાય છે તો આ બોટ અહીં છે। મિત્રો, આપણે જુનારાજ જઈ રહ્યા છીએ, વચ્ચે રસ્તામાં આ ડેમ આવે છે અને અહીં કરજણ ડેમ અને કિનારે બોટિંગની સુવિધા છે। પર હેડ ત્યાં 50 રૂપિયા લેવામાં આવે છે। તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ। અહીંથી મિત્રો આખું રાજપીપળા નગર બતાવી જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો। જો મિત્રો, અહીંથી તમે સુંદર સિનેરી જોઈ શકો છો, રાજપીપળા શહેર પણ જોઈ શકો છો। આપણે ચાલો ટાવર પર જવાનું છે। જો મિત્રો મોજ કરી રહ્યા છે અને આપણે ખરેખર ખૂબ મજા આવે એવા અહીં સ્થળો છે, તમે જોઈ શકો છો। આ નજારો ટેકરી પરથી સુંદર મજાનો આ નજારો છે। મિત્રો, અવિસ્મરણીય દ્રશ્યો અહીં દેખાઈ રહ્યા છે। ચાલો હવે આગળ જઈએ। સંપૂર્ણ ઓફ રોડ બાઇકિંગ છે મિત્રો, અહીં રસ્તો સાવચેતીપૂર્વક ચાલવું પડે તેવો છે। અહીં રોડ બન્યો નથી। મિત્રો, આ વ્યૂ પોઈન્ટ છે અહીં। ચાલો થોડા ફોટા ક્લિક કરીએ અને આગળ ચાલીએ। મિત્રો, અહીં આ ડીકી હનુમાનજી મંદિર અને આશ્રમ છે, કરજણ ડેમના કિનારે જ આપ જોઈ શકો છો તેનો સુંદર નજારો। અને ચાલો હવે દર્શન કરીએ। જો હનુમાનજીની સુંદર મજાની પ્રતિમા છે। મિત્રો, અહીંયા જુનારાજ જવાના રસ્તા પર હનુમાનજીનું સુંદર મંદિર છે અને તમે જોઈ શકો છો। તો ચાલો હવે આગળ જઈએ। મિત્રો, અહીં હોમસ્ટે જુનારાજમાં તમને મળી રહેશે, તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કે હોમસ્ટેમાં શું શું છે અને કઈ રીતની વ્યવસ્થા છે। મિત્રો, જુનારાજમાં અહીં હોમસ્ટે છે અને હોમસ્ટેનો ચાર્જિસ છે એક રાત્રિના 1000 રૂપિયા। સાથે અહીં ગાર્ડન છે અને પ્રકૃતિમાં તમે માણી શકો છો। સુંદર જમવાનું તમને મળી રહેશે। 120 રૂપિયા ચાર્જિસ છે અને 1 નાઇટ સ્ટે 1000 રૂપીસ છે 24 કલાકની। ખૂબ જ સુંદર છે
જો તમે સિટીના વાતાવરણથી કંટાળી ગયા હો તો અહીં તમને રહેવાની ખૂબ જ મજા આવશે. મિત્રો અહીં સુંદર બગીચો છે. ચાલો બગીચામાં બેસીને હવે આપણે ચા પીએ. જો મિત્રો અહીં ચાનો સુંદર સ્વાદ લઈ રહ્યા છીએ. ચા આવી ગઈ છે તો ચાલો ચા પીએ. અને તમે જોઈ શકો છો ખૂબ જ સુંદર મજાના કપ છે તો ચા પીએ. ચા પીધા પછી મિત્રો ચાલો જોઈએ હવે અહીં રૂમમાં કેવી સુવિધા છે. તો અહીં એક રૂમ આ વાંસના બનાવેલા છે અને તેમાં 2 બેડ છે. સાથે સાથે એટેચ ટોયલેટ બાથરૂમ છે અને સુંદર ગ્રામીણ શૈલીમાં મિત્રો રૂમ સજાવેલા છે. ખરેખર ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. મિત્રો અહીં રહેવા માટે એક ફોરેસ્ટ રેસ્ટ હાઉસ પણ છે તો ચાલો તે જોઈએ અને પછી શિવ મંદિર જોઈએ જે ડેમમાં ડૂબી ગયેલું છે તે. મિત્રો અહીં ફોરેસ્ટનું રેસ્ટ હાઉસ છે. તમે જોઈ શકો છો જુનારાજ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ. અહીં એક રાત્રિ રોકાણનો 1000 રૂપિયા ચાર્જિસ છે અને જમવાનો ચાર્જિસ અલગ છે. તો જો તમે અહીં જુનારાજ આવો છો તો જંગલની વચ્ચે રહેવાની મજા તમે અહીં ફોરેસ્ટ રેસ્ટ હાઉસની અંદર માણી શકો છો. અને અહીં સુંદર મજાનો ગાર્ડન છે જે ગાર્ડનમાં તમે બેસીને ભોજન પણ કરી શકો છો. તો ખૂબ જ મજા આવે એવું છે પ્રકૃતિની વચ્ચે. તમે મિત્રો અહીં જોઈ શકો છો જૂનો કિલ્લો અને આ મંદિર છે જે શિવ મંદિર છે અને જે અંદર ડૂબી ગયેલું છે. તો અહીં તમે બોટિંગ કરી શકો છો. તમે રેવા મૂવીમાં આ પોઈન્ટ તમે જોઈ શકો છો. અહીં એનું શૂટિંગ ઉતર્યું હતું. આ મંદિર છે એ પહેલાંના સમયમાં બનેલું છે પણ કરજણ ડેમ બનતા તે ડૂબમાં ગયેલું છે. અત્યારે પાણી છે. આપણે હોળીમાં જઈને આ મંદિરને જોઈશું જે જુનારાજની ખાસિયત છે. તો ચાલો હોળીમાં જઈએ. મિત્રો આપણે બોટિંગ કરીને મંદિર જઈ રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો હલેસાવાળી બોટ છે. તો જો તમે જુનારાજ આવો તો બોટિંગ જરૂર કરજો. બરાબર. તમને લઈ જશે. નમસ્તે હર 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 મહાદેવ હર. વચ્ચે રહેવા જાય આવી જાય ભાઈબંધ. મિત્રો આપણે હોડીમાંથી જુઓ તમે નીચે ઉતરી ગયા છીએ. મંદિરમાં હોડી લાવ્યા છીએ અને મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. મહાદેવ મહાદેવ હર. આ કોઈ વિડીયોમાં નહીં જોયો હોય. ફરતું પાણી છે અને વચ્ચે મંદિર છે અને આપણે મંદિરમાં છીએ. આ ભોળાનાથની કૃપાથી જ થઈ શકે. મિત્રો પૌરાણિક મંદિર છે તમે જોઈ શકો છો. મિત્રો આ મંદિર ફેબ્રુઆરી માર્ચમાં ખુલ્લું થઈ જાય છે. પાણી સુકાઈ જાય છે. તો અહીં જોખમ ના લેતા ફેબ્રુઆરી માર્ચમાં આવવું અને કોઈ પણ જોખમ ના લેવું. મિત્રો આપે જોયું જુનારાજનું શિવ મંદિર અને એમાં પાણીમાં ઉતરીને આપણે દર્શન કર્યા.
તો જુનારાજની સફર મિત્રો અહીં પૂરી કરીએ છીએ। તમે ઘણું બધું આ વિડીયોમાં જોયું કે રસ્તામાં આવતું મંદિર, રસ્તામાં આવતું ઘણી બધી વસ્તુઓ, વનકુટીર। તો જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં। તમે છો એક પ્રવાસી સાથે, ચાલો આવજો।